કરી શકો કે તમારા શરીરમાં પિત્ત વધારે છે. ફ્રેન્ડ્સ, મને કહેવાનું મન થાય છે કે અમારા આયુર્વેદના વાયુ, પિત્ત અને કફ એટલા મહાન છે કે કોઈ પણ લેબોરેટરીમાં પકડાતા નથી. બરાબર છે? હું ઘણી વાર એવું કહું કે ભાઈ પેશન્ટ આવે કે બધા રિપોર્ટ નોર્મલ છે, તેના પણ તકલીફ પડતી નથી. એટલે હું કહું કે ડિસીઝ તમારા 6 તબક્કા છે. પહેલા 4 તબક્કામાં એક વૈદ્યને નાડીથી ખબર પડે છે કે અમને તકલીફ છે અને માણસને પોતાને ખબર પડે છે કે ભાઈ આઈ એમ નોટ કમ્ફર્ટેબલ, મને તકલીફ તો છે. પાંચમો અને છઠ્ઠો તબક્કો એવો છે કે જ્યારે એ ડિસીઝ રિપોર્ટમાં પોઝિટિવ આવે છે. આયુર્વેદમાં વર્ણવેલા વાયુ, પિત્ત અને કફ ક્યાંય તમે જોઈ શકતા નથી. એક વૈદ અને વ્યક્તિ પોતે બે જણનું હોઈ શકે. સો વિકૃતિ શરીરમાં જે પણ હોય એને આપણે નલિફાઈ કરવું ખૂબ જરૂરી છે. જ્યારે સ્ત્રીના શરીરમાં પિત્ત વધી જાય છે ત્યારે what happens? બધા જ રિપોર્ટ તમારા નોર્મલ